ધોરણ 8 પાઠ 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન હવે આપણે અગાઉના વિડિયોમાં મેં તમને ખેડાણની સિસ્ટમ જાણી હવે નેક્સ્ટ સ્ટેપ એટલે કે ખેડાણ પછીનો તરત જ બીજો સ્ટેપ છે વાવણી વાવણી એટલે કે તમે જમીન એકદમ રેડી કરી લીધી કોઈ પણ પાક ઉગાડવાનો છે એટલે તમે જમીનને પોચી કરી લીધી નરમ કરી લીધી ફળદ્રુપ કરી લીધી હવે શું કરવાનું છે એટલે બીજ રોપણ કરો આવી ગયું તો બીજ રોપવાની જે પદ્ધતિ છે એને શું કહેવાય વાવણી તો વાવણી કરતા પહેલા ખેડૂત બે વસ્તુનું ખાસ ધ્યાન રાખશે કે એક તો બીજ છે એની ગુણવત્તા સારી હોવી જોઈએ એટલે બીજું એ સારી એવી ઉત્પાદન ક્ષમતા ધરાવતું હોવું જોઈએ સમજી લો કે બીજની ગુણવત્તા સારી છે પણ એ થોડું ઉત્પાદન નહીં આપે તો એ બીજ વાવવાનો કોઈ મતલબ રહેશે નહીં કારણ કે ઉત્પાદન એકદમ ઓછું હશે ઉત્પાદન વધારે હશે પણ ગુણવત્તા સારી નહીં હોય તો એ પણ કોઈ કામનું નથી માટે આ બંને પાસાને સરખી રીતે જોવા પડે ગુણવત્તા અને ઉપજ હવે આ બંને કામ ખેડૂત હાથથી તો નહીં કરે આના માટે એને અમુક ઓજારોની જરૂર પણ પડશે ઓજારો એટલે કયા ઓજારો પરંપરાગત ઓજારો અને વાવણી પરંપરાગત ઓજારો એટલે કે જૂના જમાનામાં જ્યારે આધુનિક પદ્ધતિ ન હતી ટેકનોલોજી ન હતી ત્યારે જે ઓજારો વપરાતા હતા એ ઓજારો અને વાવણી એટલે કે આજની પદ્ધતિ આધુનિક પદ્ધતિમાં વપરાશમાં લેવાતા ઓજારો હવે આપણે એની ગુણવત્તા અને ઉપજ આ બંનેમાં ઘરે પણ આપણે તમને ખબર છે ઘઉં મગ કઠોળ કોઈ પણ કઠોળ લઈ આવતો હોય તો આપણે એને કઈ રીતે ચેક કરીએ કે બીજ સારા છે કે નહીં તમને ખબર હશે કે તમારા મમ્મી મગ પલાળવાનું હશે ને ત્યારે એની પેલા મગને પાણીમાં ડુબાડશે હવે એમાં અમુક એવા દાણા હશે ને જે ઉપર તરી આવશે શું કામ કારણ કે એ દાણા છે એની ગુણવત્તા કેવી છે નીચી છે એનામાં અંદર યોગ્ય પ્રમાણમાં પોષક તત્વો આવેલા નથી જેનાથી એ ઉપર તરી આવશે આપણે પાણી સાથે એ બીજને પણ કાઢી નાખીશું અને જે સારી ગુણવત્તાવાળા બીજ છે જે નીચે બેસેલા બીજ છે એ આપણે ખાવામાં ઉપયોગ લઈશું તમે ઘરે પણ આ પ્રવૃત્તિ કરી શકો છો કે થોડા એવા મગ લેવાના છે અને બીકરમાં નાખવાના છે પાણી નાખવાનું છે જોવાનું છે જેટલા બીજ ઉપર આવી ગયા એ બીજની ગુણવત્તા કેવી છે ખરાબ છે કચરો બીજ નાના નાના ફોતરા એ ઉપર આવી જશે જે ખરાબ ગુણવત્તાવાળા બીજ છે બાકીના સારા ગુણવત્તાવાળા બીજ છે હવે આપણે જોઈએ પરંપરાગત ઓજાર પરંપરાગત ઓજારની આખી મતલબ એની જે સિસ્ટમ છે એ કઈ રીતે કામ કરે છે આપણને ખબર છે એની એમ આકાર છે ગળણી જેવું હશે કોણ જો ગળણી જેવો તો ગળણી જેની જે પાઇપ હશે ને એ બીજી ત્રણ પાઇપમાં ડિવાઈડ થતી હશે આ ત્રણ પાઇપ છે સમજી લો તમે અહીંયા થોડો દાણા નાખ્યો એટલે સરખા પ્રમાણમાં ત્રણે પાઇપમાં જશે આ ત્રણે પાઇપ છે એ નીચે જમીનમાં ખૂબી દેવાની છે જમીનમાં નીચે જ્યારે ખૂબશે ત્યારે એનામાંથી બીજ ત્યાં નીચે સાવ જમીનની ઉપર નથી મૂકવાના કારણ કે જમીનની ઉપર જો તમે બીજ રાખશો તો પક્ષીઓ એને ચડી જશે બીજને બીજું કોઈ નુકસાન પણ થઈ શકે છે હવાના કારણે ઉડી શકે છે એને શું કરવાનું છે જમીનના થોડા ઇંચ નીચે આ જે પરંપરાગત ઓજાર છે એ નીચે ખૂંપાડવાનું છે જ્યારે ખૂંપાડશો ત્યારે બીજ થોડા જમીનની થોડા ઇંચ નીચે ખૂંપી જશે અને એની ઉપર માટીનું આવરણ આવી જશે હવે આ પદ્ધતિમાં શું થતું હતું બે કે ત્રણ પાઇપ હતા બળદની મદદથી આ વસ્તુ કરવી પડતી હતી તો આ વસ્તુ કેવી છે ધીમી છે હવે આધુનિક પદ્ધતિ એટલે કે આજના જમાનામાં શું વાપરવામાં આવે છે વાવણી વાવણી આધુનિક પદ્ધતિ છે જે ટ્રેક્ટરની મદદથી કરવામાં આવે છે ટ્રેક્ટરની પાછળ આમાં બે કે ત્રણ પાઇપ છે આમાં 7 થી 8 જેટલા પાઇપ રાખવામાં આવે છે અને વાવણીયાનો બીજો બેનિફિટ શું છે કે એમાં બીજ સમાન અંતરે પડે છે સમજી લે ત્રણ પાઇપ રાખે હવે જે બીજા ત્રણ પાઇપ રાખશે સમાન અંતરે પડશે જરૂરી છે નહીં પણ વાવણીયામાં તમે સમાન અંતરે બીજ રાખી શકો છો સમાન અંતરે રાખવા એટલા માટે જરૂરી છે સમજી લો કે આ ખેતર છે હવે આમાં બીજો બીજ ભેગા ભેગા રાખવામાં આવશે તો બીજને યોગ્ય વિકાસ થવા માટે જમીન મળશે નહીં સૂર્યપ્રકાશ મળશે નહીં પાણી મળશે નહીં પોષક તત્વો પણ નહીં એના વચ્ચે કોમ્પિટિશન વધી જશે સ્પર્ધા વધી જશે એના હિસાબે અમુક બીજ છે વિકાસ પામશે અમુક બીજ વિકાસ પામશે નહીં તો બીજ વચ્ચે યોગ્ય અંતર રહેવું જરૂરી છે જે આપણે કોઈ મદદથી કરી શકીએ છીએ વાવણી મદદથી બીજની વચ્ચે ચોક્કસ અંતર પણ રહી શકશે અને ગુણવત્તા પણ જળવાઈ રહેશે આ રીતે આપણે વાવણી કરીએ છીએ હવે આગળ વાત કરશું એક ટોપિક કે તમે જ્યારે નર્સરીમાં જાઓ છો ત્યારે તમે કહો છો ગુલાબના છોડ બીજા અન્ય ધાન્યના છોડ એ રાખવામાં આવે છે જેમ કે આપણે ખારેક ઉગાડીએ છીએ આપણે ખારેકના ઠળી ઉગાડશું નહીં ખારેકના રોપા ઉગાડશું તો એ રોપાને સૌપ્રથમ ક્યાં રેડી કરવામાં આવે છે નર્સરીમાં નર્સરીમાં યોગ્ય રીતે એને યોગ્ય માટી લઈ અને યોગ્ય એરિયામાં એને તૈયાર કરવામાં આવે છે પછી એ રોપા લઈને ક્યાં રોપાવવામાં આવે છે ખેતરમાં આ રીતે ખેત પદ્ધતિઓ થાય છે હવે તમને વાવણી એકદમ ક્લિયર સમજાઈ ગયું હશે પહેલું હતું જમીનને તૈયાર કરવી જમીન એકદમ તૈયાર કરવી પછી એને બીજ રાખવાના છે
શંખ તોડકા પોમેટ એ બધી બધા મુદ્દા આપણે